तो एक सौथी मोटा समाचार, ऋषि कपूर नो निधन थई गयु छे। बॉलीवुड एक्टर ऋषि कपूर जेमनो अवसान थयु, जानीता फिल्म अभिनेता ऋषि कपूर नो अवसान थयु छे। मुंबई नी हॉस्पिटल मा तेओ सारवार हेठळ हता अने तेमनो अवसान थई गयु छे। सारवार दरमियान ऋषि कपूर नो अवसान थयु। महानायक अमिताभ बच्चन ने ट्वीट करी आ जानकारी आपी छे। गईकाले इरफान खान ने आजे ऋषि कपूर जेमनु अवसान थई गयु छे। जानीता फिल्म अभिनेता ऋषि कपूर नु अवसान। महत्वनु छे के तेओ सारवार हेठळ हता अने सारवार दरमियान तेमनु अवसान थयु छे। मुंबई नी हॉस्पिटल मां तेओ सारवार हेठळ हता। आ पहला पण घणी बधी वखत तेओ सारवार लई चुक्या छे, मुंबई सहित विदेश मां पण। फरी एकवार तेमनी तबियत लथड़ता तेओ सारवार हेठळ हता अने जे रीते अत्यारे समाचार आवी रह्या छे ते अनुसार ऋषि कपूर नु अवसान थयु छे। महानायक अमिताभ बच्चने ट्वीट करी अने आ बाबते जानकारी आपी छे। इरफान खान पछी आजे ऋषि कपूर नु अवसान थयु छे। संवाददाता ब्रिजेश दोषी वधु माहिती साथे फोन लाइन पर अमारी साथे। जी ब्रिजेश, गईकाले इरफान खान अने आजे अभिनेता ऋषि कपूर, एक खूब मोटी खोट कही शकाय बॉलीवुड इंडस्ट्री मां। बिल्कुल, जो जी रीते बात करवामां आवे तो कपूर परिवार ना जे पुत्र हता ऋषि कपूर अने तेमनुं जे निधन थयुं छे, खूब शॉकिंग समाचार छे। कैंसरनी बीमारीथी तेओ पीड़ित हता अने हवे 67 वर्षनी उमरे तेमनुं निधन थयुं छे। आजे खानगी हॉस्पिटलमां दाखल हता ते समये तेमणे जे छे आजे सवारे अंतिम श्वास लीधा छे। मुंबईनी जे खानगी हॉस्पिटल हता तेनी अंदर तेओ दाखल थया हता। कैंसरथी तेओ पीड़ित हता अने अमेरिकामां तेमनी सारवार थई हती। तेमना भाई रणधीर कपूरे थोड़ा कलाकों पहला जे जानकारी आपी ते समय ते हॉस्पिटलमां हता, परंतु हवे समाचार आवी रह्या छे के ऋषि कपूरनुं निधन थयुं छे। फिल्म जगतने एक मोटो झटको लाग्यो छे, पहला इरफान खान अने त्यारबाद हवे ऋषि कपूरनुं अवसान थता जे फिल्म जगत कही शकाय खूब शोकमां छे। महानायक सदीना महानायक अमिताभ बच्चने ट्वीट करीने आ जानकारी ने समाचार लोकोने पहोंचाड्या के अभिनेता ऋषि कपूरनुं अवसान थयुं छे। कदाच नवी पेढ़ी जो ऋषि कपूरने ओळखवानो प्रयास करे तो रणबीर कपूरना पिता तरीके तेमनी ओळख थई शके, पण पोते एक एवा कलाकार हता के जेमनी अनेक फिल्मो नी अंदर तेमणे महत्वनी भूमिकाओ भजी, तेमनी फिल्मोने लई जे कही शकाय के युवा चेहरा तरीके फिल्म जगतना तेओ पॉप्युलर हता अने ते समाम जे यादो हती 80 ना दायकानी तेमनी अनेक फिल्मो छे जे फिल्मोने जईने एक मोटो वर्ग जे छे तेमनी साथे जोडायो हतो अने तेमनी लोकप्रियता पण एटली हती। पण जे नवी पेढ़ी छे, नवी पेढ़ी माटे तेमनी ओळख कदाच रणबीर कपूरना पिता तरीकेनी होई शके। फिल्म जगत माटे खूब ज आघातना समाचार, एटला माटे कारण के गईकाले ज इरफान खान ने गुमाव्या, आजे ऋषि कपूरनुं निधन। अचानक कपूर परिवार पूरो शोकमां छे। कपूर परिवार भारतीय फिल्म इंडस्ट्रीनो सौथी एक जाणीतो परिवार छे के जे परिवारनी चार चार पेढ़ीओथी वधु पेढ़ी जे छे ए फिल्म इंडस्ट्रीमां रही छे, अने ते समये ज्यारे आ पेढ़ीना पुत्र कही शकाय ऋषि कपूर अने तेमने ज्यारे तेमनुं अवसानना समाचार आवे, तमाम लोको माटे आ दुःखद खबर छे, तमाम लोको माटे आ दुःखद समाचार छे के आ प्रकारना समाचार आजे आवी रह्या छे। ऋषि कपूरना निधनथी फिल्म जगतमां शोक छे, तमाम व्यक्तિઓ જે છે પોતાનો શોક વ્યક્ત કરી રહી છે, અને જે રીતે આ સમાચાર આવ્યા છે હાલ તમામ લોકો જે છે ખુદ અમિતાભ બચ્ચને કહ્યું છે કે હું તૂટી ગયો છું, જે પ્રકારના સમાચાર તેમને મળ્યા અને તેમની પહેલી જે સીધી જે લાગણી હતી લાગણી વ્યક્ત કરી, જે પણ ફિલ્મ જગતના જાણીતા ચહેરાનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો તેઓ પણ આ ખબરથી આહત છે। જે રીતનું આ અવસાનના સમાચાર આવ્યા છે તમામ લોકો હાલ શોકમાં છે અને કોઈ પણ વ્યક્તિ આ વિશે વાત કરવા પણ જે છે તૈયાર નથી, પ્રતિક્રિયા આપવા તૈયાર નથી। તે દર્શાવી શકે છે કે કેટલી ગંભીર ખબર છે અને લોકો માટે કેટલા આઘાતજનક સમાચાર આજના દિવસે આ મળ્યા છે કે અભિનેતા ઋષિ કપૂરનું જે નિધન થયું છે, નિધનથી તમામ લોકો હાલ જે છે શોકમાં છે। 67 વર્ષની ઉંમર હતી તેમની, તેમણે અનેક જાણીતી ફિલ્મોમાં કામ કર્યું, એક અઠવાડિયાથી તેઓ હોસ્પિટલની અંદર દાખલ હતા અને આજે સવારે તેમણે જે છે અંતિમ શ્વાસ લીધા છે। મુંબઈની ખાનગી હોસ્પિટલની અંદર તેમણે અંતિમ શ્વાસ લીધા,
સૌથી જો તેમના માટે કોઈ ચર્ચાસ્પદ અથવા તો આઇડેન્ટિકલ ફિલ્મ જે તેમની રહી હતી તે બોબી હતી. ડિમ્પલ કપાડિયા સાથેની તેમની જે ફિલ્મ હતી તે ફિલ્મને લઈને એક વિવાદ પણ કહી શકાય અને સાથે એક પેઢી આખી એ ફિલ્મ સાથે જોડાયેલી હતી. એટલે બોબી ફિલ્મ જે છે તેમની એક સૌથી આઇડેન્ટિકલ ફિલ્મ હતી, એક આઇકોનિક ફિલ્મ તેમના માટેની રહી હતી. જે રીતે ફિલ્મ જગતમાં શોલેનું સ્થાન છે તે રીતે બોબી ફિલ્મનું પણ એક એ જ રીતનું એક મહત્વનું સ્થાન ફિલ્મ જગતમાં છે અને તે ફિલ્મથી ઋષિ કપૂરને જે છે એક નવી ઓળખ મળી હતી. એટલે ઋષિ કપૂરના નિધનથી ફિલ્મ જગત જે ચોક્કસ આઘાતમાં છે, તમામ ફિલ્મ જગતના લોકો જે છે આઘાતમાં છે. આ જે સમાચારો આવી રહ્યા છે સમાચારોથી ફિલ્મ જગતને જે છે સીધી રીતે ઝટકો લાગ્યો છે. ફિલ્મ જગત ની અંદર જે પ્રકારે આ સમાચારો એક પછી દુઃખદ સમાચાર આવી રહ્યા છે. લોકડાઉનના સમયે અત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ બંધ છે, તમામ રીતે લોકો ઘરે છે. સામાન્ય માણસોની જેમ ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ અત્યારે તમામ સ્ટાર ઘરે છે. તેવા સંજોગોની અંદર જે નિધન થયું છે, કોઈ પણ પ્રકારની જે છે અંતિમ ક્રિયામાં લોકો સામેલ નહીં થઈ શકે આ જે સમયની અંદર, કારણ કે રિસ્ટ્રિક્શન લાગેલા છે. અને તે પ્રમાણે જે ગઈકાલે ઇરફાન ખાનને જે રીતે ગણતરીના લોકોએ અંતિમવિધિમાં જોડાયા હતા તે જ રીતે ઋષિ કપૂરની અંતિમવિધિમાં પણ આ જ વાત છે. હાલ જે સમાચારો મળ્યા, તાત્કાલિક જે સમાચારો આવ્યા છે, મુંબઈની જે ખાનગી હોસ્પિટલમાં તેમનું નિધન થયું છે અને હજુ સુધી પરિવાર તરફથી કોઈ નિવેદન નથી આવ્યું. પરંતુ અમિતાભ બચ્ચન સદીના મહાનાયકે ટ્વીટ કરીને આ માહિતી આપી છે કે તેમનું નિધન થયું છે, તેમણે ગુમાવ્યા છે. અને જે રીતે ઋષિ કપૂરની સાથે અમિતાભ બચ્ચને પણ અનેક ફિલ્મો કરી હતી, બંને સાથે અનેક ફિલ્મોમાં કામ કર્યું હતું અને પારિવારિક સંબંધો હતા, એટલે સીધી રીતે અમિતાભ બચ્ચને પહેલા આ જાણકારી આપી અને તમામ લોકો તેના કારણે શોકમાં છે કે જે રીતે આ સમગ્ર ઘટના બની છે દુઃખદ ઘટના છે. તમામ લોકો હાલ સાંત્વના પાઠવી રહ્યા છે, ઋષિ કપૂરના યોગદાનને લઈને વાત કરી રહ્યા છે. બોલિવૂડ માટે શોકનો દિવસ એટલા માટે કારણ કે બે દિવસમાં બે દિગ્ગજ અભિનેતાઓનું નિધન થયું છે. જી જુઓ, બિલકુલ બ્રિજેશ, એક સવાલ એ પણ થાય, જે રીતે તેમના ફિલ્મોની આપે વાત કરી, જ્યારે તેઓ ગયા વર્ષે કેન્સરનો ઇલાજ વિદેશમાંથી કરાવી પરત આવ્યા ત્યારબાદ 2 એપ્રિલ પછી તેમણે કોઈ ટ્વીટ નથી કર્યું, પરંતુ હા, આવનારા સમયમાં દીપિકા પાદુકોણ સાથે તેમની ફિલ્મ આવી રહી છે, એટલે કહી શકાય કે હંમેશાથી તેઓ એક ઉત્સાહિત રહેતા, તેમના ચહેરા પર હંમેશા એક સ્માઇલ રહેતી અને લોકો તેના જ સૌથી વધારે દીવાના હતા, એટલે કહી શકાય કે એક હસતો ચહેરો પણ ગુમાવ્યો છે. એક જઝ્બા જે ઉંમર હતી તેમ છતાં પણ એક જઝ્બા જે તેમનામાં અમિતાભ બચ્ચનમાં છે તેઓ ઋષિ કપૂરમાં પણ જોવા મળતો. બિલકુલ, જે રણબીર કપૂરની જે રીતે વાત થાય છે તો રણબીર કપૂરમાં પૂરા લક્ષણો અને અભિનય તરીકે જે અલગ છાપ રણબીર કપૂરે બનાવી તેની અંદર મોટો રોલ જે છે ઋષિ કપૂરનો રહ્યો છે. ઋષિ કપૂરે રોમેન્ટિક ફિલ્મો માટે જે સૌથી જાણીતો ચહેરો હતો તે ઋષિ કપૂરનો ચહેરો હતો અને તેમની જે છે દો દુની 4 ફિલ્મ જે હતી તેના માટે તેમને ફિલ્મફેર ક્રિટિક એવોર્ડ પણ મળ્યો હતો. હંમેશા એક સ્માઇલિંગ ચહેરો અને એક રોમેન્ટિક ફેસ ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો જે કહી શકાય તે ઋષિ કપૂર હતા અને એટલા માટે જ તેમની જે ફિલ્મ હતી એ બોબીને આઇડેન્ટિકલ આઇકોનિક ફિલ્મ માનવામાં આવે છે યુવા વર્ગ માટે. અને તે ફિલ્મ બાદ જે છે એક નવો જ દોર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચાલુ થયો, એટલે સ્વાભાવિક રીતે જે તમામ વાત કહી શકાય ઋષિ કપૂરના જે નિધનથી છે ફિલ્મ જગતને એક મોટો આંચકો લાગ્યો છે. પણ સાથે જ તેમને અનેક એવોર્ડ પણ મળ્યા છે. ફિલ્મફેર એવોર્ડ બેસ્ટ સપોર્ટિંગ 2017 ની અંદર તેમને કપૂર એન્ડ સન્સ માટે મળ્યો હતો. તો ફિલ્મફેરનો લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ 2008 ની અંદર તેમને મળ્યો હતો. નીતુ સિંઘ જે તેમના વાઇફ છે તેમની સાથે તેમણે અનેક ફિલ્મોમાં કામ કર્યું હતું. નીતુ કપૂર હવે તેઓ નીતુ કપૂરના નામે ઓળખાય છે, પણ નીતુ સિંઘ પોતે પણ જે છે ફિલ્મ અભિનેત્રી હતા અને ઋષિ કપૂર સાથે તેમણે અનેક ફિલ્મોમાં કામ કર્યું. આ એક એવી પેર હતી કે જે હંમેશા સદાય લોકોને યાદગાર જે છે પતિ ફિલ્મ અભિનેતા પતિ પત્ની જે છે એ જોડી કહી શકાય. એટલે તે રીતે જે છે ખૂબ એક મોટો ઝટકો ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લાગ્યો છે અને ચાહકોને પણ ફિલ્મ જગતના જે ચાહકો છે તેમને પણ જે છે આ ઝટકો લાગ્યો છે. એટલે સીધી રીતે એક આ સમાચારથી જે છે તમામ લોકોને દુઃખ થયું છે. ઇરફાન ખાન માટે જે રીતે શ્રદ્ધાંજલિઓ થઈ તે રીતે કદાચ આ કેસની અંદર વધુ મોટા સ્તરે શ્રદ્ધાંજલિ થશે. એનું મુખ્ય કારણ એ છે કે ઋષિ કપૂરનો એક બોળો વર્ગ હતો, કપૂર પરિવાર સાથે પણ એક બોળો વર્ગ જોડાયેલો હતો અને ફિલ્મ જગતનું એક મોટો ફેમિલી જે દિગ્ગજ પરિવાર છે તે પરિવારના તેઓ પુત્ર હતા. એટલે સીધી રીતે તેમના સાથે અનેક લોકો જોડાયેલા છે. શ્રદ્ધાંજલિઓ આવવાની શરૂ
शुरू थई चुकी छे, पण सौथी पहेली वात जे सौथी पहेला समाचार जेणे आप्या ते सदीना महानायक अमिताभ बच्चने आ सवाल सीधा समाचार आप्या के ऋषि कपूरनुं निधन थयुं, तेओ एक वर्षथी जे छे बीमार हता, अमेरिकामां पण तेमणे सारवार लीधी हती अने हवे આજે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. જી બિલકુલ બ્રિજેશ, આપણી પાસે પાછા ફરીશું. મારી સાથે ઝી 24 કલાકના એડિટર દીક્ષિતભાઈ સોની પર જોડાયા છે. દીક્ષિતજી, ઋષિ કપૂરનું અવસાન ગઈકાલે, ઇરફાન ખાન ને આજે ઋષિ કપૂર, બોલિવૂડ માટે ખૂબ મોટી ખોટ. બિલકુલ જુહી, એક પછી એક બે દિવસમાં બહુ જ માઠા સમાચાર અને બહુ જ શોક મગ્ન કરી દે તેવા સમાચાર લગાતાર બે દિવસથી મળી રહ્યા છે. ગઈકાલે ઇરફાન ખાન અને હવે આજે ઋષિ કપૂરનું અવસાન થયું છે. જે રીતે ઋષિ કપૂરની એક છબી છે બોલિવૂડમાં, એક જિંદા દિલ કલાકાર તરીકેની એમની એક છબી હતી અને હંમેશા તેઓ દરેકે દરેક સોશિયલ ઇશ્યુ હોય કે નેશનલ ઇશ્યુ હોય એમાં દરેક વખતે તે પોતાની રાય વ્યક્ત કરતા હતા, પોતાનો મત વ્યક્ત કરતા હતા. અને એક એવા જિંદા દિલ કલાકાર કે જેને બોલિવૂડને એક પોતાની ઓળખ અપાવવામાં અત્યાર સુધી મદદ કરી હોય, ખાસ કરીને એમની અનેક ફિલ્મોની વાત કરવામાં આવે, સરગમથી માંડીને અનેક ફિલ્મો એમની એવી હતી જે હંમેશા એમના ચાહકોના દિલમાં યાદગાર બની રહેશે. અને જે રીતે તેમની સારવાર ચાલી રહી હતી, કેન્સર સામેની તેમની એક લડાઈ ચાલી રહી હતી અને લગાતાર અમેરિકામાં પણ એમનો ઇલાજ ચાલી રહ્યો હતો અને ત્યારબાદ મુંબઈ પરત ફર્યા હતા. અને એવું લાગી રહ્યું હતું કે ઋષિ કપૂર નો જવાનો હજુ સમય નથી થયો, પરંતુ જે રીતના એક શોકિંગ ન્યૂઝ આવ્યા છે જેના કારણે એમના જે ફેન્સ છે એ બિલકુલ શોકમગ્ન થઈ ચૂક્યા છે. બિલકુલ, આપ ખૂબ ખૂબ આભાર દીક્ષિતજી. તો સારવાર દરમિયાન ઋષિ કપૂરનું નિધન થયું છે. મહત્વનું છે કે ગઈકાલે તેમની તબિયત લથડતા તેમણે રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેમણે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી અને અંતિમ શ્વાસ લીધા. એમની જાણકારી રણધીર કપૂરે તમામ લોકોને આપી હતી અને ત્યારબાદ મહાનાયક અમિતાભ બચ્ચને ટ્વીટ કરી આ જાણકારી આપી. તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું. ઝી 24 કલાક તરફથી આપ તમામ લોકોને અપીલ, ઘરે રહો.